સોશિયલ મીડિયા અને ચેનલમાં વાયરલ થયેલ જન્મદિવસની ઉજવણી કરતા આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી મહીસાગર જિલ્લા પોલીસ. તારીખ 10/7/2020 રોજ મહીસાગર જિલ્લામાં ગુજરાત રાજ્ય યુવક બોર્ડના કન્વીનર દ્વારા ઉજવાયો જન્મદિવસ. વિડીયો વીરપુર તાલુકાનો હોવાનું અનુમાન. વીરપુરના કવન પટેલ નામનાનો જન્મદિવસ હોવાનું અનુમાન. બિયરની બોટલ સાથે તલવાર દ્વારા કેક કાપવામાં આવી વગેરે ન્યૂઝ ચેનલોમાં પ્રસારિત થઈ રહેલા સમાચાર અંગે પોલીસ મહાનિર્દેશક અધિક્ષક એવા મહીસાગર લુણાવાડાના માર્ગદર્શન હેઠળ લુણાવાડા વિભાગના સૂચનાથી LCB અને મહીસાગર લુણાવાડા SOG શાખાના મહીસાગર લુણાવાડા સ્થાનિક વીરપુર પોલીસ સ્ટેશનના પોલીસ દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયો બાબતે તપાસ કરી કવન પટેલ સહિત કુલ 7 આરોપીઓને પકડી જેઓના વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ અને જાહેરનામાના ભંગના કેસ કરવામાં આવ્યા છે. વિડીયોમાં જોવા મળતી ગાડી મહેન્દ્ર SCUV નંબર GJ06FC6202 અને કેકમાં કાપવામાં આવેલી તલવાર ગુનાના કામમાં કબજા કરવામાં આવી છે. માસ્ક પહેર્યા વગર જન્મદિવસની ઉજવણી કરી રહેલા તમામ ઇસમોને માસ્ક ન પહેરવા બદલનો દંડ પણ કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. તારીખ 11/7/20 રોજ પણ વધુ તપાસ જારી રાખી બીજા કુલ 6 ઇસમોને પકડી અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં દેખાતા તમામ ઇસમોને પકડવાની પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે. ગઈકાલ રાતના જે વીરપુર પોલીસ સ્ટેશન વિસ્તારનો એક વિડીયો જે વાયરલ થયેલો છે તે વિડીયો વધારે મહીસાગર જિલ્લાના વીરપુર પોલીસ સ્ટેશનમાં વિડીયોમાં વાયરલ થયેલો છે. એની અંદર જે દેખાયેલા આરોપીઓ માણસો છે એમાંના 7 માણસોને આઈડેન્ટિફાઈ કરી એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી છે. તેઓના વિરુદ્ધ જાહેરનામા ભંગના તેમજ પ્રોહિબિશન એક્ટ મુજબ પણ કાર્યવાહી કરવામાં આવેલી છે અને બીજા જે વિડીયોને દેખાય છે તે લોકોને આઈડેન્ટિફાઈ કરી અને તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવનાર છે. હા સર, ધારાસભ્યો જે આક્ષેપો કર્યા પોલીસે ડેલી નીતિ અપનાવી છે બરાબર ના? બેબુનિયાદ આક્ષેપો છે માન્ય ધારાસભ્યના. પોલીસને જ્યારે આ બાબતની ખબર પડી વિડીયો વાયરલ થયો છે તાત્કાલિક પોલીસ હરકતમાં આવી અને આ વિડીયોમાં જે દેખાતા માણસોને આઈડેન્ટિફાઈ કરી અને તાત્કાલિક જ તેઓને પકડવાની કાર્યવાહી કરેલી છે અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. સર, જે દારો મળ્યો એના માટે જે જાહેરનામા ભંગની કાર્યવાહી કરી સર આપે છે તેની ફરિયાદ કોઈ નહોતી? વિડીયોમાં જે દેખાય છે તેઓના વિરુદ્ધ સરકારશ્રીના જે જાહેરનામા છે કોરોનાના અંતર્ગતના એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે. સોશિયલ ડિસ્ટન્સનો ભંગ કરેલો છે તેમજ માસ્ક નહીં પહેર્યા એ બાબતે પણ કાર્યવાહી કરવામાં આવી છે અને જે લોકો પ્રોહિબિશન એક્ટમાં જે લોકો પીધેલા હતા એના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ પણ કાર્યવાહી કરવામાં આવેલી છે. સંતરામપુરમાં લોબા વિરામ બાદ વહેલી સવારે મેઘરાજાનું આગમન. અસહ્ય ગરમીને સતત બફારાના કારણે વહેલી સવારે પોળો કલાક વરસાદ સંતરામપુર સહિતના સમગ્ર વિસ્તારમાં પડતા લોકોમાં ખુશી જોવા મળી. વાત કરવામાં આવે સંતરામપુરની તો છેલ્લા કેટલાક સમયથી નગરમાં કાળઝાળ ગરમીને એકદમ બફારાનું વાતાવરણ જોવા મળ્યું હતું. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા ત્યારે વહેલી સવારે 5 વાગ્યાના સુમારે સતત 1.25 કલાક વરસાદ એટલે કે કુદરતી મહેર તથા વર્ષારાણીનું આગમન થતાં તમામ નગરજનો ખુશખુશાલ જોવા મળ્યા હતા. ચારે તરફ પાણી ભરાઈ ગયા હતા પરંતુ વરસાદ પડવાની માત્ર એટલી બધી જોરદાર અને ધારદાર હોવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વચ્ચે થોડા સમયમાં બ્રેક માર્યા પછી મેઘરાજાની ફરીથી એન્ટ્રી મારતા ખેડૂતોના પાકમાં જીવતદાન મળ્યું છે. અહેસાસ ખેડૂતો અને ધરતીપુત્રોમાં ખુશાલી જોવા મળી હતી. સંતરામપુર સહિત પંચમહાલ સહિતના વિસ્તારો, શહેરા સહિત ગોધરા સહિતના વિસ્તારોમાં વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી. સંતરામપુર નગર સહિત ગામડાઓમાં યુરિયા ખાતર પૂરું મળતું ન હોવાનું અને ખાતરના કાળા બજાર થતો હોવાના ધરતીપુત્રોમાં જોરજોરથી ચર્ચાઓ ચાલી રહી છે.
ત્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવે અને ખેડૂતોને નિયમિત ખાતર મળી રહે તેવો પ્રયાસ કરવામાં આવે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. વરસાદ પડતા જ ખાતરની જરૂરત ઊભી થાય છે દર વર્ષની જેમ, ત્યારે આ વર્ષે પણ નિયમિત પૂરતા પ્રમાણમાં ખાતર મળે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે.